હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું બિલકુલ રેસ્ટોરન્ટ જેવી જ દાળ મહારાની, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ દાળ મહારાનીને ઘરે બનાવીશું, એ પણ બિલકુલ જેવું આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ એ જ સ્વાદમાં. આ દાળને તમે પ્લેન રાઈસ, જીરા રાઈસ કે પુલાવ સાથે કે પછી રોટલી ભાખરી સાથે ગમે તેની સાથે ખાઈ શકો છો. ખાવામાં એ ટેસ્ટી હોવાને સાથે જ ઘણી હેલ્ધી પણ હોય છે. તો ચલો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં દાલ મહારાની બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે ગ્રામમાં 100 ગ્રામ જેટલા જે કાળા આખા અડદ આવે છે એ ઉમેરીશું. આ રેસીપીમાં આ રીતના જે કાળા આખા અડદ આવે છે એનો જ આપણે યુઝ કરવાનો છે. હવે જે આપણે નાની વાટકી લીધી છે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલા એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલા રાજમા ઉમેરી દઈશું. અહીંયા અમે રાજમા માપવા માટે પણ જે મેઝરિંગ સ્પૂનનું ટેબલસ્પૂન આવે છે એનો જ યુઝ કર્યો છે. હવે આપણે દાળ અને રાજમા બંનેની અંદર થોડું થોડું પાણી એડ કરી દઈશું અને બંનેને આપણે સરસ મસળતા રહીને 2 થી 3 વખત ધોઈ લેવાના છે. તો આ રીતે મસળતા રહીને દાળને તો આપણે ખાસ મસળીને ધોવાની છે. જે અડદ તમને આ રીતના એકદમ કાળા દેખાય છે, પલળી ગયા પછી તમે એનો કલર જોશો તો સહેજ બદલાયેલો દેખાશે અને એકદમ લાઇટ થઈ જશે. તો બંનેને હું પાણી બદલીને 2 વખત હજી ધોઈ લઈશ, જેથી એમાં પાવડર કે ડસ્ટ હોય એ નીકળી જાય. તો પાણી બદલીને 2 વખત બંનેને મેં ધોઈ લીધું છે અને પછી સાફ પીવાનું પાણી ઉમેરી દીધું છે. હવે એને આપણે 7-8 કલાક પલળવા દઈએ, જેથી એકદમ સરસ એ ફૂલી જાય. 7 થી 8 કલાક પછી તમે જોશો તો જે કાળા અડદ છે સરસ ફૂલી ગયા છે અને જેમ મેં તમને પહેલાં જણાવ્યું હતું એનો કલર જે છે એકદમ લાઇટ થઈ ગયો છે પહેલાંની કમ્પેરમાં, અને રાજમા પણ આપણા સરસ ફૂલી ગયા છે. એક વાત હું તમને જણાવવા માંગીશ કે જે રાજમા છે એ અડદની કમ્પેરમાં સાઇઝમાં મોટા હોય છે તો એને ચડવામાં વાર લાગે છે. જો નવા રાજમા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ રાજમા જો 1-1.5 વર્ષ જૂના તમે ઘરમાં લાવીને મૂકી રાખ્યા હોય તો એને ચડતા વાર લાગે છે. એટલે પલાળતી વખતે તમારે 5 ચમચી એમાં ખાવાનો સોડા ઉમેરવો, જેથી એકદમ જલ્દી એ ચડી જાય. હવે આપણે અહીંયા એક કુકર લઈ લઈશું. એની અંદર આપણે દાળ અને રાજમા બંનેને પાણી નિતારીને સાથે જ એડ કરી દઈશું. બાફતી વખતે એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી બંને જલ્દી ચડી જશે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું અને અડધી ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરવાથી જ્યારે આપણે એને બાફીશું તો બાફતી વખતે પાણી ઉભરાઈને બહાર નહીં આવે. તો હવે એની અંદર સાફ પીવાનું આપણે 2 કપ એટલે કે 500 ml જેટલું, અડધો લીટર જેટલું પાણી ઉમેરી દઈએ. ચમચીથી આપણે બરાબર બધું મિક્સ કરી લઈએ અને એ પછી આપણે ઢાંકણ ઢાંકીને 4 થી 5 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બાફી લેવાનું છે. એ પછી આપણે કુકર તરત નથી ખોલવાનું, વરાળ જાતે જ નીકળવા દઈશું. તો 4-5 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં જાતે જ નીકળવા દીધી હતી, પછી કુકર ખોલ્યું છે. તો દાળ અને રાજમા બંને આપણા સરસ ચડી ગયા છે. હું તમને ચેક કરીને પણ બતાવું છું કે ચડ્યું છે કે નહીં. તો પહેલાં આપણે રાજમાને મેશ કરીને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો રાજમા સરસ મેશ થઈ ગયા છે અને દાળ તો આપણી ચડી જ ગઈ છે. તો પાણી હવે આપણે એનું નિતારવાનું નથી, એમ જ રહેવા દઈશું. હવે આપણે દાળ મહારાની બનાવવા માટે એક કડાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલની સાથે જ આમાં હું 1 ટેબલસ્પૂન જેટલું ઘી પણ ઉમેરીશું. જો તમારે ઘી વધારે લેવું હોય તો પણ લઈ શકો છો. અહીંયા મેં ઓછું જ લીધું છે. ઘી ઉમેરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તેલ અને ઘી થોડા ગરમ થાય એટલે આપણે એમાં 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર ઉમેરી દઈએ. ખડા મસાલામાં આપણે એમાં 1 લીલી ઇલાયચી, 1 સ્ટાર ફૂલ એટલે કે બાદિયું, અડધા ઇંચનો તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરી દઈશું. 1 ચમચી જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી દઈએ. 1 ચમચી જેટલું આપણે એમાં ઝીણું સમારેલું આદું ઉમેરી દઈશું. જો તમારે આમાં આદું છીણીને લેવું હોય તો પણ લઈ શકો છો. 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈએ. 3 થી 4 આપણે તીખા લવિંગિયા લીલા મરચાં ઉમેરીશું ઝીણા સમારીને. હવે આ બધા જ મસાલાને આપણે 1 મિનિટ ધીમા તાપે સાંતળી લઈએ, જેથી આમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો 1 મિનિટ બધું સાંતળ્યા પછી આપણે એમાં 2 મીડિયમ સાઇઝના કાંદા, જેને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે, એ ઉમેરી દઈએ. ગ્રામમાં મેં અહીંયા 200 ગ્રામ કાંદા લીધા હતા, એને છોલીને ચોપરમાં ચોપ કર્યા હતા. તો આ કાંદાને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાના છે. 5 થી 7 મિનિટનો સમય મીડિયમ ફ્લેમ પર લાગી જશે. તો 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કાંદા આપણા ક્વોન્ટિટીમાં ઓછા પણ થઈ ગયા છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન પણ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરી દઈએ. ગ્રામમાં 150 ગ્રામ મેં ટામેટા લીધા હતા. પ્યુરી ઉમેર્યા પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. દાળ બાફતી વખતે પણ અડધી ચમચી મીઠું ઉમેર્યું હતું. તો સૂકા મસાલા પણ આપણે અત્યારે જ ઉમેરી દઈએ, જેમાં મેં 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી ધાણા જીરું ઉમેરીશું.
1 ટેબલ સ્પૂન આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, એનાથી દાળ જે છે એ કલર કાળો નહીં આવે. 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી, જેને મેં તવા પર સહેજ શેકી લીધી હતી, એને આપણે આ રીતે હાથથી ક્રશ કરીને એડ કરીએ. હવે આપણે ટામેટાની પ્યુરી અને મસાલાને 7 થી 8 મિનિટ માટે સાંતળવા દેવાનું છે. તો 7-8 મિનિટ સાંતળ્યા પછી થોડું આ રીતે તમને તેલ સાઈડ પરથી અલગ દેખાશે. તો મસાલા સરસ ચડી જવા જોઈએ, બિલકુલ પણ કાંદા ટામેટા કે મસાલામાં કચાશ ના રહેવી જોઈએ. હવે આની અંદર પાણી સાથે જ આપણે દાળ અને રાજમા બાફ્યા હતા એ એડ કરી દઈશું અને બરાબર એને મિક્સ કરી લઈએ. હજી પણ મને આની અંદર પાણી થોડું ઓછું લાગે છે, તો અડધો કપ એટલે કે 120 ml પાણી મેં બીજું એડ કર્યું છે, કારણ કે દાળને હજી પણ આપણે થોડા વખત માટે કૂક કરવાની છે. તો હવે એને આપણે ઢાંકી દઈશું અને 3-4 મિનિટ માટે કૂક કરીશું. 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એકવાર એને મિક્સ કરી લઈએ. દાળની જે કન્સિસ્ટન્સી છે આપણે મીડિયમ થીક રાખીશું. અને હવે આની અંદર આપણે 1/4 કપ જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. મલાઈ આમાં ચોક્કસ ઉમેરવી, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મલાઈને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને મીઠું પણ આની અંદર મેં ચાખ્યું છે, તો મને થોડું મીઠું ઓછું લાગ્યું છે, તો અડધી ચમચી જેટલું મીઠું પણ આમાં હું બીજું ઉમેરું છું. ટોટલ 1.5 ચમચીની આસપાસ મીઠું યુઝ થયું છે. હવે આપણે એક વઘાર લગાવવાનો છે. તો વઘાર માટે ગેસ ઉપર મેં નાનું વઘાર્યું ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી જેટલું આમાં હું તેલ પણ ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે ઝીણું સમારેલું આદું ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું. તો આદુ લસણ બંનેને અમુક સેકન્ડ સાંતળ્યા પછી આપણે 1 ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને તરત જ આપણે ગેસ બંધ કરીને લાલ મરચું પાવડર બળે એ પહેલાં જ એને દાળમાં એડ કરી દઈએ. દાળનો ગેસ મેં ક્યારનો પણ બંધ કરી દીધો હતો. તો બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. છેલ્લે આપણે ગાર્નિશિંગ માટે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. દાળની જે કન્સિસ્ટન્સી છે આ રીતની સેમી થીક રાખવાની છે. એકદમ વધારે ગાઢી ના કરવી, નહીં તો સહેજ ઠંડી થઈ ગયા પછી પણ એ ગાઢી થશે. તો આ દાળ મહારાનીને તમે ગરમા ગરમ રોટલી, ભાખરી, જીરા રાઈસ સાથે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો આ રેસીપીને તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.